હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા રાઠીગરા. કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું સુરતી નાયલોન ખમણ. તો ચાલો બનાવીએ ખમણ. 2 બાઉલ બેસન લેવાનો છે અને 1 ચમચી રવો લેવાનો છે, થોડુંક મીઠું લેવાનું છે અને ખાંડ લેવાની છે. ખાંડનો પાવડર મેં એડ કર્યો છે અને થોડીક સ્પીચ હળદર લેવાની છે, તેલ લેવાનું છે 2 ચમચી અને આપણે લીંબુના ફૂલ લેવાના છે અને 1 ઈનો લેવાનો છે. હવે આપણે એક બાઉલમાં આ 2 વાટકા જે બેસન લીધો છે, બેસન આપણે જે બહાર રેડી મળે છે ને એ જ લેવાનો છે અને એમાં રવો એડ કર્યો છે અને આપણે એમાં ખાંડ એડ કરી છે, ખાંડનો પાવડર લીધો છે મેં, હા, અને મીઠું અને ખાંડ 2 એડ કર્યું છે અને આ જરીક હળદર એડ કરવાની છે, ચપટી, અને તેલ, હા, આ બધું મિક્સ કરી લઈએ. અને આ છે ને લીંબુના ફૂલ છે એ એડ કરવાના છે. તમારી પાસે લીંબુના ફૂલ ન હોય તમે તો બેકિંગ પાવડર એડ કરી શકો છો અને 1 ચમચી તેલ એડ કરવાનું છે. હવે એમાં આપણે જે 2 બાઉલ જે બેસન લીધું છે તો આપણે 2 બાઉલ માપ ભરી અને 2 બાઉલ પાણી એડ કરવાનું છે. એ આપણે માપ છે, તમારે પરફેક્ટ માપ આવશે. આપણે એકદમ મિક્સ કરી લઈએ, લમ્સ ન રહે એ પ્રમાણે એકદમ મિક્સ કરી નાખીએ. અને બેસન છે ને હંમેશા ચાળીને જ લેવો જેથી લમ્સ ન આવે. ચાળવાથી એમાં એર આવે છે, એથી વસ્તુ આપણી બધી બેસનની વસ્તુ સરસ થાય છે. તો હંમેશા બેસનને ચાળીને જ લેવો. એકદમ મિક્સ કરી નાખો. એવું લાગે તો આપણે હાથેથી બહુ મસ્ત થાય છે, હાથેથી પણ આપણે એને મિક્સ કરી શકાય છે. ચણાનો લોટ એકદમ ઝીણો હોય ને એટલે બહુ જ તરત ગાંગડી પડી જાય છે. આ જોયું આવી રીતે મિક્સ કરી નાખવાનું છે. હવે આપણે એક કડાઈમાં થોડુંક પાણી એડ કરવાનું છે, એમાં આપણે કાંઠો મૂકવાનો છે અને આપણે એક ડબ્બો છે અથવા તમારી પાસે કોઈ પણ કેકનો ડબ્બો હોય તો પણ તમે લઈ શકો છો. એમાં આપણે થોડુંક તેલ એડ કરવાનું છે, તેલ લગાવી ડબ્બામાં અને આપણા જે ખીરું છે જોયું આવી રીતે ખીરું રાખવાનું છે અને આપણે એમાં એક ઈનો પેકેટ આવે છે, જે પાઉચ આવે છે, એમાં 1 ચમચી જ ઈનો આવે છે, એ આપણે એડ કરવાનો છે. તમારી પાસે જો ઈનો ના હોય તો તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. હવે આમાં થોડુંક પાણી એડ કરી અને એકદમ ફીણી લેવાનું છે જેથી આપણે બધા એમાં ઈનો બેટરમાં મિક્સ થઈ જાય અને આપણું ખીરું છે એકદમ ફ્લફી થઈ જાય, ફૂલી જાય. તરત જ આપણે જ્યારે તમારે ઢોકળા બનાવવા હોય ત્યારે જ તમારે ઈનો એડ કરવાનો અને તરત 20 મિનિટે ઈનો નાખીને 20 મિનિટે જ તમારે ઢોકળા એડ કરી મૂકી દેવાના ડબ્બામાં. એટલે એડ કરી દેવાના અને જો આપણે 1 ઇંચ જેટલું રાખવાનું છે બેટર. વધારે હોય તો પણ બીજી વાર મૂકી શકો છો. અને આપણે હવે એને ઢાંકી દઈશું. ઢાંકી અને આપણે 10 મિનિટ રાખવાનું છે. એકદમ ઢાંકી ઉપર વજન મૂકી દેવો જેથી શું કે હવા બહાર ન વહી જાય, વરાળ, ઢોકળા આપણા સરસ ફૂલી જાય. જોયું, મસ્ત ફૂલી ગયા ને. ચેક કરી લેવાનું ચાકુ લઈને. જો આપણું ચાકુ એકદમ ક્લીન આવે તો સમજવાનું કે આપણું ઢોકળા રેડી છે. તો જોયું ને, આપણા ઢોકળા રેડી છે. આપણે એને બહાર કાઢી લઈએ અને આપણે એનો વઘાર કરવાનો છે. એક કડાઈમાં આપણે વઘાર કરવાનો છે એટલે 2 ચમચી તેલ મૂકીએ, એમાં આપણે રાઈ મૂકીએ, 1 ચમચી રાઈ મૂકવાની છે. રાઈ આપણી તતડી જાય ત્યાં આપણે તલ છે, તલ એડ કરવાના છે. 1 ચમચી તલ છે. તલથી ટેસ્ટ મસ્ત આવે છે વઘારમાં. અને આ થોડાક મરચાં છે, આપણે એક મરચું નાખ્યું છે સુધારી અને એકદમ વઘારને હલાવી લઈએ. આમાં મેં ખાંડ એડ કરી છે. ખાંડથી આપણું ખમણમાં સરસ ટેસ્ટ આવે છે. ખાંડ નાખી અને થોડુંક પાણી એડ કરી દઈએ જેથી આપણે જે ખમણ છે ને એકદમ સ્પોન્જી બને. બરાબર, પાણી એડ કરવાનું. થોડુંક પાણી ઉકળે પછી આપણે ખમણમાં એડ કરવાનું છે. આપણે આ ખમણને પહેલાં પીસ પાડી લઈએ. જોયું ને, હા, કેવા નાયલોન થયા છે. એમાં જો આપણે 1 ચમચી જે રવો એડ કર્યો છે ને એનાથી આપણો એકદમ ક્રન્ચી અને સરસ દાણેદાર નાયલોન જેવા ખમણ થાય છે. બહાર દુકાનવાળા પણ રવો એડ કરે છે
હવે આપણે જે વઘાર છે એ આપણે ખમણમાં એડ કરી દઈએ, જેથી આપણા ખમણ સરસ એકદમ પોચા થઈ જાય. અને ઉપર આપણે ટોપરાનું ખમણ એડ કરવાનું છે. જોયું ને, આપણા નાયલોન ખમણ રેડી છે. એકદમ નાયલોન થયા છે અને એકદમ પોચા, એકદમ જો રૂ જેવા સરસ થયા છે. એ પણ તમને દેખાડું. જોયું, આપણા સુરતી ખમણ રેડી છે. જોયું ને, આપણા ખમણ કેવા સરસ થયા છે. જો તમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.